नमस्कार मित्रों, ओम शांति विद्यालय डिजिटल क्लास में आप सबनु हार्दिक स्वागत है। अगौ आपणे धोरण 3 में कलशोर में वांद्रा भाई ने वाँचता न आवड़े पाठ विषे चर्चा करेली, एनो वीडियो आप जोई लेशो। त्यार पछी आपणे मारी नोटबुक पूरवानी रहेशे। मित्रों, तमे बधाए अहींया जो आपणे फन पेज आपेलुं छे मारी नोटबुकनु, आवी मारी नोटबुक आपणे लई लीधेली हशे बधाए। तो हवे आपणे तेमां पाठ ने पूरवानी शुरुआत करशुं। तो सौ प्रथम आपणे पाठ एक वांद्राने वाँचता न आवड़े तेमां सौ प्रथम गीत कोण क्या रहे, तेमां प्रथम प्रश्न छे। गीत परथी नीचेना प्रश्नना जवाब आपो। એમાં આપણે ગીત આવેલું વાંદરાભાઈનું, એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે। તો સૌ પ્રથમ પહેલો પ્રશ્ન છે, ઉંદર ક્યાં રહે છે, સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો। એમ કે ઉંદર ક્યાં રહે છે, તો આપણે ગીતમાં જોયું ઉંદર રહે છે દરમાં, તો ક્યાં આવે ઉંદર, તો કે દરમાં। તો એમાં વિકલ્પ આપેલા છે, પહેલું છે ઝાડ પર, પાણીમાં, દરમાં કે માળામાં। તો શું આવશે, સૌ પ્રથમ આવશે દરમાં। ઉંદર ક્યાં રહે છે, દરમાં, તો દરમાં આપણે ખરાની નિશાની કરવાની રહેશે। ત્યાર પછી બીજો પ્રશ્ન, દરમાં બીજા ક્યાં ક્યાં પ્રાણીઓ રહે છે, સાચા વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની કરો। તો કે દરમાં બીજું કોણ કોણ રહે, સાપ, તો કે દરમાં રહેતો નથી, કીડી, તો ત્યાં ખરાની નિશાની આવશે, મકોડો, તો તે પણ દરમાં રહે। કીડી અને મકોડામાં આપણે ખરાની નિશાની કરવાની રહેશે, જ્યારે કૂતરો અને કબૂતરને દર હોતું નથી। ત્યાર પછી પ્રશ્ન 3, ઝાડામાં કોણ કોણ રહે છે, તો આપણે અગાઉ કાવ્યમાં જોયું બટેર તેતર ઝાડામાં, તો કોણ આવશે ઝાડામાં, તો કે બટેર અને તેતર ઝાડામાં રહે છે। ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન 4, કોનું ઘર ઊંચા ઝાડે હોય છે, સાચો વિકલ્પ પસંદ કરી ખરું કરો। તો ઊંચા ઝાડ ઉપર કોણ રહે, તો કે સમડી, કોણ રહે છે, સમડી, તો આપણે સમડીમાં ખરાની નિશાની કરીશું। ત્યાર પછી પ્રશ્ન 5, ચામાચીડિયા ડાળે લટકે છે, આ વિધાન ખરું છે કે ખોટું, તે આપણે કરવાનું છે। તો ચામાચીડિયું ડાળે લટકે છે, આપણે કાવ્યમાં અગાઉ જોયું કે ચામાચીડિયા લટકે ડાળે, બરાબર, તો તેમાં ખરાની નિશાની આવશે। ત્યાર પછી 6, ચૂપચાપ તિરાડમાં વંદો રહે છે, તો આપણે જોયું હતું ને અગાઉ કે વંદો તો ચૂપચાપ તિરાડે, તો બરાબર છે, તેમાં પણ ખરાની નિશાની આવશે। ત્યાર પછી પ્રશ્ન 7, સિંહ કે શિયાળ બોર્ડમાં સૂવે છે, સાચો વિકલ્પ પસંદ કરી ખરું કરો। તો આપણને ખબર છે કે બોર્ડમાં કોણ રહે, તો કે સિંહ, શિયાળ બોર્ડમાં રહી શકે નહીં, તો એમાં સિંહ નીચે આપણે ખરાની નિશાની કરવાની રહેશે। ત્યાર પછી છે પ્રશ્ન 8, જોડકા જોડો કોણ ક્યાં રહે છે, કોણ ક્યાં રહે છે તેની સામે આપણે જોડકા છોડવાના રહેશે। તો સૌ પ્રથમ પહેલું, ઉંદર અને સાપ, તો ક્યાં રહે, તો કે બદરમાં, ઉંદર અને સાપ ક્યાં રહે, તો કે દરમાં, તો એને આપણે આવશે બ સાથે જોડવાનું, કે દરમાં। ત્યાર પછી માણસ, તો માણસ ક્યાં રહે, તો કે ઘરમાં, તો માણસને આપણે અ, જે પહેલું છે અ, ઘરમાં, તેની સાથે જોડીશું। ત્યાર પછી 3, ચકો અને ચકી ક્યાં રહે, તો ચકો ચકી ક્યાં રહે, તો કે માળામાં, તો જે એમાં છેલ્લું ઓપ્શન આપેલું છે ઈ, માળામાં, એને આપણે ચકો અને ચકી સાથે છોડીશું।
त्यार पछी चार गाय अने बकरी। तो गाय अने बकरी क्या रहे मित्रों? तो के वाड़ा में। तो सामे जेनी ऑप्शन छे ड वाड़े। तो गाय अने बकरी क्या रहेशे? वाड़े। त्यार पछी पांचमू छे सिंह। तो सिंह क्या रहे मित्रों? बोर्ड में। क्या रहेशे? बोर्ड में। तो आपणे सिंह ने बोर्ड जे क ऑप्शन आप्यो छे क एनी साथे छोड़ीशुं। त्यार पछी प्रश्न छे बधा प्राणीओ पंखीओ जीवजंतुओ घर शा माटे बनावता हसे? तो तेमां आपणे लखीशुं शियाळामां ठंडीथी बचवा, उनाळामां गरमीथी बचवा અને ચોમાસામાં વરસાદથી બચવા। બધા પ્રાણીઓ ઘર બનાવતા હશે। ત્યાર પછી આપણે પેજ ફેરવશું મિત્રો। ત્યાર પછી પ્રશ્ન બે, ગીતની પંક્તિઓ પૂર્ણ કરો। પહેલું, ઉંદર રહે છે દરમાં, ત્યાંથી લઈ બટેર તેતર ઝાડામાં ત્યાં સુધી આપણે લખવાનું રહેશે। તો લખો મિત્રો, ઉંદર રહે છે દરમાં, ત્યાર પછી માણસ રહેતો ઘરમાં, માણસ રહેતો ઘરમાં, ચકોચકી રે માળામાં, ચકોચકી રે માળામાં, બટેર તેતર ઝાડામાં। આપણે અગાઉ પંક્તિ હતી ને, ઉંદર રે છે દરમાં, માણસ રે તો ઘરમાં, ચકોચકી રે માળામાં, બટેર તેતર ઝાડામાં। તો આવી રીતે આ પંક્તિ આપણે અહીંયા પૂર્ણ કરીશું। ત્યાર પછી બીજી પંક્તિ છે, સંભળીનું ઘર ઊંચા ઝાડે, ત્યાંથી લઈ વંદો તો ચૂપચાપ તિરાડે સુધી આપણે લખવાનું રહેશે। તો વચ્ચેની બે પંક્તિ લખશો મિત્રો, ચામા ચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે। આપણે અગાઉ કાવ્યમાં જોયું, શામળીનું ઘર ઊંચા ઝાડે, ચામા ચીડિયા લટકે ડાળે, ગાય બકરી રહેતા વાડે, વંદો તો ચૂપચાપ તિરાડે। ત્યાર પછી નેક્સ્ટ જોશું મિત્રો, કે હવે આપણે ચર્ચા કરવાના છે। ચર્ચા એટલે કે વાર્તાલાપ। પહેલું, બાળકને ડર લાગે તો દોડીને માની પાસે જાય છે, તો પશુ પંખીના બચ્ચાને ડર લાગે કે નહીં? તેઓ ક્યાં જતા હશે વિચારો અને કહો। તો મિત્રો, આપણે મમ્મી કે પપ્પા જોડે આના વિશે ચર્ચા કરીશું કે જો બાળકને ડર લાગે તો એ દોડી અને મમ્મી પાસે જતો રહે છે, તો શું એવું બની શકે કે પશુ અને પંખીઓને પણ ડર લાગે? તો આપણે કહી કે હા, તો જો હા તો એ ક્યાં જતા હશે એના વિશે આપણે મમ્મી કે પપ્પા જોડે ચર્ચા કરવાની રહેશે। ત્યાર પછી બીજું છે, ચામા ચીડિયું ઉડી શકે છે તો તેને પંખી ગણી શકાય કે નહીં? શા માટે ચર્ચા કરો? શું કે એમ કે ચામા ચીડિયું ઉડી શકે, આપણને ખબર છે કે ચામા ચીડિયું ઉડી અને ઉપર ડાળે લટકે છે, તો એને પંખી કહેવાય કે ન કહેવાય? અને જો કહેવાય તો શું કામ કહેવાય, અને ન કહેવાય તો પણ શું કામ કહેવાય? તે વિશે ચર્ચા આપણે મમ્મી પપ્પા જોડે કરીશું। ત્યાર પછી આગળ આપણે જોઈશું કે વાર્તા, વાંદરાભાઈનું ઘર। અગાઉ આપણે વાંદરાભાઈની વાર્તા લીધી, વિડીયોમાં આપણે એકવાર જોઈ લેશો વાંદરાભાઈની વાર્તા વિશે। ત્યાર પછી પ્રશ્ન ચાર, તે વાર્તા તમારે સાંભળવાની છે અને વાંચવાની પણ છે, બરાબર? આપણે આગળ પાઠ્યપુસ્તક કદાચ સો બધાએ લઈ લીધા છે, તો તેમાં આપણે વાર્તા એકવાર વાંચી લેજો અને વિડીયોમાં એકવાર સાંભળી પણ લેજો મિત્રો, જેથી તમારે પ્રશ્ન પાકા કરવાની જરૂર રહેશે નહીં। ચાલો આગળ આવે પ્રશ્ન પૂછશું। પ્રશ્ન ચાર, પાઠ્યપુસ્તકની વાર્તા વાંદરાભાઈનું ઘર પરથી માગ્યા મુજબ જવાબ આપો। પહેલું, વાંદરાભાઈનું નામ શું હતું? સાચો વિકલ્પ પસંદ કરી ખરું કરો। એમાં આપણને ચાર ઓપ્શન આપેલા છે, પટપટ, ખટખટ, ગરબડ કે બડબડ। તો વાંદરાભાઈનું નામ શું હતું મિત્રો? તો કે ખટખટ। તો એમાં જે બીજું ઓપ્શન છે ખટખટ, તેમાં આપણે ખરાની નિશાની કરવાની રહેશે। ત્યાર પછી પ્રશ્ન બે,
खटखट जेवा बीजा पांच शब्दों विचारो अने लखो। खटखट जेवो शब्द बीजा पांच आपणे अहींया लखवाना छे। आमां उदाहरण आपणने चटपट आपेलू छे तो आपणे लखीए, चलो चटपट, वटवट, नटनट, झटझट, सटसट, फटफट, कटकट, आवा अनेक प्रश्न शब्दों एवा छे के जे खटखट ने मेच आवता होय एवा आपणे पांच शब्द कोई पण लखीशुं। त्यार पछी प्रश्न त्रण, खटखट वांदरा ने शुं गमतुं हतुं? खटखट वांदरा ने शुं गमतुं हतुं? तो के वांदरा भाई ने तो झाड़े झाड़े फरवू गमे अने छापरा उपर कूदवू गमे। तो आपणे लखजो मित्रों जवाब के वांदरा भाई ने तो झाड़े झाड़े फरवू गमे अने छापरा उपर फरवू गमे। त्यार पछी प्रश्न जोईशुं। चार, शियाळो शुरू थता खाली जग्या वधवा लागी। मित्रों आपणने खबर छे के शियाळो शुरू थाय एटले शुं वधे? तो खाली जग्यामां आवशे ठंडी। शियाळो वधे एटले ठंडी वधवा लागे। त्यાર પછી પાંચ, ઠંડી ભગાડવા ખટખટ વાંદરો શું કરતો હતો? તો લખો મિત્રો, ઠંડી ભગાડવા ખટખટ વાંદરો એક ડાળથી બીજી ડાળ પર ફરતો જાય અને એક છાપરા પરથી બીજા છાપરા પર કૂદતો જાય અને આમ તે ઠંડી ભગાડતો જાય। એમ કે વાંદરો શું કરે ઠંડી ભગાડવા? તો કે એક ડાળ પરથી બીજા ડાળ ઉપર કૂદતો જાય અને એક છાપરા ઉપરથી બીજા છાપરા ઉપર કૂદી અને પોતાની ઠંડી ભગાડે છે। ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ખટખટે એક ઝાડ કે ઘર પાસે અચરજ જોયું, સાચો વિકલ્પ પસંદ કરી ખરું કરો। એમ કે ખટખટે અચરજ ક્યાં જોયું હતું, એક ઝાડ પાસે કે એક ઘર પાસે? તો શું આવશે મિત્રો? ઘર પાસે। તો ઘર પાસેમાં આપણે ખરાની નિશાની કરવાની, કે ખટખટે ઘર પાસે અચરજ જોયું। ત્યાર પછી સાત, માણસોને તાપતા જોઈને ખટખટને ખાલી જગ્યા લાગી। એમ કે બધા માણસો તાપતા હતા તો એમને જોઈને ખટખટને શું લાગી? તો કે નવાઈ। શું લાગી? નવાઈ। ત્યાર પછી આઠમો પ્રશ્ન, માણસો ખાલી જગ્યાથી તાપતા હતા, તો એમાં આવશે મિત્રો લાલ અંગારા। માણસો લાલ અંગારાથી તાપતા હતા। ત્યાર પછી નવમો પ્રશ્ન, શિયાળામાં લોકો કઈ કઈ રીતે ઠંડી ઉડાડે છે? તો જો મિત્રો આમાં મોટા પ્રશ્ન આપણને લખેલા આપે છે, તે આપણે વાંચીને તૈયાર જ કરવાના રહેશે। તો કે શિયાળામાં લોકો ગરમ કપડાં પહેરીને, તાપણું કરીને, સૂરજ દાદાના તડકામાં બેસીને, ઘરમાં હીટર કરીને, આમ વિવિધ રીતે ઠંડી ઉડાડે છે। ત્યાર પછી દસમો પ્રશ્ન, આહા મળી ગઈ ઠંડી ભગાડવાની રીત, કોણ બોલે છે? તો કે ખટખટ વાંદરા ભાઈ। ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, ખટપટ ઠંડી ભગાડવા શું લઈ આવ્યો, સાચો વિકલ્પ પસંદ કરી ખરું કરો। તો શું આવશે એમાં મિત્રો? લાલ મરચાં, લીલા મરચાં, લાલ ટમેટાં કે લાલ સફરજન? તો શું આવશે? તો કે લાલ મરચાં। ત્યાર પછી પ્રશ્ન બાર, વાંદરાઓએ ઠંડી ભગાડવા માટે શું કર્યું? તો એમાં આપણને પ્રશ્નનો જવાબ આપેલો છે કે ખટખટ વાંદરાએ ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા, તેનો ઝાડ નીચે ઢગલો કર્યો, તેને બીજા દોસ્તો વાંદરાઓને બોલાવ્યા, બધા ભેગા મળીને ઠંડી ઉડાડવા લાગ્યા। ત્યાર પછી તેરમો પ્રશ્ન, મરચાંનું તાપણું કરીએ તો શું થાય? તો લખો મિત્રો, આપણા આખા શરીરમાં બળતરા થાય અને નાકમાં મરચાં ઉડે
એટલે છીકો આવે। ત્યાર પછી પ્રશ્ન 14, ખટખટે હુપાહુપ કરી પોતાના ખાલી જગ્યાને બોલાવ્યા, તો એમાં ખાલી જગ્યામાં આવશે મિત્રો। શું આવશે? મિત્રો। ત્યાર પછી 15મો પ્રશ્ન, આહા હા ઠંડી ભાગી રહી છે, આ વાક્ય કોણ બોલે છે? તો કે ખટખટ વાંદરો। ખટખટ વાંદરો કહે છે ને કે હા હા તાપ કર્યો એટલે એમ કે ઠંડી હવે ભાગતી હોય એવું લાગે છે। ત્યાર પછી પ્રશ્ન 13, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો, તો એમાં આવશે સુગરી। વાંદરાની ચિંતા કોણ કરતું હતું? સુગરીબેન। ત્યાર પછી 17મો પ્રશ્ન, સુગરીનું નામ શું હતું? સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો, તો બોક્સમાં આપણને નીચે ચાર વિકલ્પ આપેલા છે, ખટખટ, ચટપટ, ચપચપ કે ચટપટ, તો એમાં બીજો ઓપ્શન છે ચટપટ। સુગરીબેનનું નામ શું હતું? તો કે ચટપટ। ત્યાર પછી આગળ જોઈશું પ્રશ્ન 18, સુગરી વાંદરાઓની ચિંતા કરતાં શું વિચારે છે? તો એનો જવાબ મિત્રો આપણને આપેલો છે કે સુગરી વાંદરાઓની ચિંતા કરતાં વિચારે કે બિચારા વાંદરાભાઈની ઠંડી ઠંડીથી કેવા થરથરે છે, ઠંડીથી બચવા હું તેમને મારા માળામાં પણ બોલાવી શકતી નથી। ત્યાર પછી 19મો પ્રશ્ન જોઈશું, સુગરી વાંદરાઓને પોતાના માળામાં કેમ નથી બોલાવી શકતી? તો લખજો એમાં મિત્રો, સુગરીનો માળો નાનો હોય તેમાં વાંદરાભાઈ જઈ શકે તેમ ન હોવાથી સુગરી વાંદરાઓને પોતાના માળામાં બોલાવી શકતી નથી। એમ કે સુગરીનો માળો એકદમ નાનો હોય એમાં વાંદરો જઈ શકે નહીં, એટલે સુગરીબેન એને માળામાં બોલાવી શકે નહીં। ત્યાર પછીનો પ્રશ્ન જોઈશો, પ્રશ્ન 20, આ વાવ ચટપટ તાપવા આવ, આ વાક્ય કોણ બોલે છે? તો કે ખટપટ વાંદરાભાઈ। જ્યારે સુગરીબેન પોતાના માળામાં હતા અને નીચે વાંદરાભાઈ તાપતા હતા, ત્યારે સુગરીબેનને જોઈ અને વાંદરાભાઈ આ વાક્ય બોલે છે કે આ વાવ ચટપટ તું પણ તાપવા આવ। ત્યાર પછી 21મો પ્રશ્ન, ચટપટ સુગરીને જ્યારે ખટખટ વાંદરાએ તાપવા બોલાવી ત્યારે સુગરીએ શું જવાબ આપ્યો? શું કહે છે? એમ કે ચટપટ સુગરીએ જ્યારે ખટપટ વાંદરાએ એને ચટપટ સુગરીને બોલાવી ત્યારે શું કીધું સુગરીએ? તો એનો જવાબ આપણને આપેલો છે, ચટપટ સુગરીએ જવાબ આપ્યો, ના ના સોરી હો ખટખટ, હું તો મારા માળામાં છું અને મને આ ઘરમાં જરાય ઠંડી લાગે નહીં, કે મને આ ઘરમાં ઠંડી ના લાગે। ત્યાર પછી 22મો પ્રશ્ન, સુગરીએ ખટખટ વાંદરાને શી સલાહ આપી? મિત્રો એનો જવાબ પણ આપણને આપેલો છે કે સુગરીએ ખટપટ વાંદરાને સલાહ આપી, ઘર હોય તો ઓછી ઠંડી લાગે, હું તો કહું છું કે તમે તમારું ઘર બનાવી લો ને, ઉનાળામાં ગરમી ઓછી લાગશે અને ચોમાસામાં વરસાદથી પણ બચી શકાશે, હું સરસ ઘર બનાવું છું એટલે તો મને સુગરી કહે છે, ને તમે મારા મિત્ર થઈને ઘર નથી બનાવતા? શું કહે છે? એમ કે ઘર હોય તો તડકા અને વરસાદથી આપણે બચી શકીએ અને તમે તો મારા મિત્ર છો, જો હું આવું સરસ ઘર બનાવી શકતી હોય તો તમે મારા મિત્ર થઈને ઘર ન બનાવી શકો? ત્યાર પછી 23મો પ્રશ્ન, સુગરી સરસ ઘર બનાવે છે એટલે મને સુગરી કહે છે, આ વાક્ય ખરું છે કે ખોટું? તો આપણે પાઠમાં અગાઉ જોયું અને અગાઉના ક્વેશ્ચનમાં પણ જોયું, તો એમાં આવશે ખરાની નિશાની। ત્યાર પછી 24મો પ્રશ્ન, સુગરીની સલાહ સાચી હતી કે ખોટી, કેમ? એનો જવાબ પણ આપણને આપેલો છે, સુગરીની સલાહ સાચી હતી કારણ કે તેને અનુભવ હતો કે ઘર હોય તો ઠંડી ઓછી લાગે, આમ તેણે અનુભવના આધારે સલાહ આપી હતી। ત્યાર પછી 25મો પ્રશ્ન, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાભાઈએ કેમ કહ્યું હશે? તો એનો જવાબ આપણને આપેલો છે કે સુગરી વાંદરા કરતાં નાની છે, વળી નાનકડી સુગરી મોટા વાંદરાને સલાહ આપી જાય
તે વાંદરાને ગમ્યું નહીં હોય એટલે વાંદરાભાઈએ આ પ્રમાણે કહ્યું હશે। ત્યાર પછી પ્રશ્ન 26, વાંદરાઓ શિયાળામાં શું ખાતા હશે? તો ઉત્તર, વાંદરાઓ શિયાળામાં ગાતા હતા, ડાળે ડાળે કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, ઠંડીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ હૂપ। શું ગાતા હતા? સોરી, વાંદરાભાઈ શિયાળામાં શું ગાતા હતા? તો શું ગાતા હતા એમ કે ડાળીએ ડાળીએ કૂદીએ છીએ, ઝાડે ઝાડે ફરીએ છીએ, અમે ઠંડીથી ક્યાં ડરી છીએ, હૂપ હૂપા હૂપ હૂપ, એવું એ લોકો ગાતા હતા। ત્યાર પછી પ્રશ્ન 27, ઉનાળામાં ખટખટને ખૂબ ખાલી જગ્યા થતો હતો, ઉનાળામાં શું થાય મિત્રો? તો કે ઉનાળામાં ખૂબ પરસેવો થાય। ત્યાર પછી આગળ જોઈશું પ્રશ્ન 28, શિયાળામાં આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી, વાક્ય ખરું છે કે ખોટું? તો શું આવશે મિત્રો? ખોટું, શિયાળામાં આકાશમાંથી ક્યારેય આગ વરસે નહીં। ત્યાર પછી આગળ જોઈશું પ્રશ્ન 29, વાંદરાઓ શાનાથી પવન નાખવા લાગ્યા? સાચો વિકલ્પ હોય એમાં આપણે ખરાની નિશાની કરીશું, તો શું આવશે એમાં? પૂંછડીથી। એમાં આપણને ઓપ્શન આપ્યા છે, પંખાથી, કપડાથી, પૂઠાથી કે પૂંછડીથી, તો આપણે આવશે પૂંછડીથી। ત્યાર પછી 30મો પ્રશ્ન, ખટખટ એ ખટખટ તારે ઘર નથી બનાવવું? આ વાક્ય કોણ બોલે છે? તો કે ચટપટ, ચટપટ એટલે કે સુઘરી। ત્યાર પછી 31મો પ્રશ્ન, વાંદરાઓ ઉનાળામાં શું ગાતા હતા? વાંદરાઓ શિયાળામાં અગાઉ ગાતા હતા ને એવી રીતે ઉનાળામાં પણ ગાતા હતા, તો શું ગાતા હતા? એનો જવાબ આપણને આપેલો છે, વાંદરાઓ ઉનાળામાં ગાતા હતા, ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડીથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ હૂપ। ત્યાર પછી 32મો પ્રશ્ન છે, ઉનાળામાં વાંદરાઓ કેવી રીતે ગરમી દૂર કરતા હતા? તો ઉનાળામાં વાંદરાઓ ઝાડના છાંયે રહી અને પૂંછડીથી પવન નાખીને ગરમી દૂર કરતા હતા। ત્યાર પછી 33મો પ્રશ્ન, ચોમાસા વાતાવરણમાં ક્યા ક્યા ફેરફારો થાય છે? એમ કે ચોમાસામાં વાતાવરણમાં શું શું ફેરફાર થાય? તો એનો પ્રશ્ન જવાબ પણ આપણને આપેલો છે કે ચોમાસામાં આકાશમાં વરસાદ તૂટી પડ્યો, ખડળ ધૂમ ગળળ ધૂમ, વીજળીના કડાકા અને ભડાકાથી વાદળોનો ગડગડાટ, બધા ઝાડ પાણીથી તરબોળ, બધે જળબંબાકાર જળબંબાકાર, એટલે કે બધી જગ્યાએ બસ પાણી જ પાણી હતું। આ મિત્રો જળબંબાકાર આપણે રૂઢિપ્રયોગનો અર્થ છે, જળબંબાકાર એટલે કે દરેક જગ્યાએ પાણી જ પાણી, જ્યાં બધી જ બાજુ તમે ગમે ત્યાં છો તો પાણી જ પાણી દેખાય, એને કહેવાય જળબંબાકાર। ત્યાર પછી પ્રશ્ન 34, ચોમાસામાં ખટખટ અને તેના દોસ્તોની શી હાલત થઈ હશે? ખટખટ જોડે ઘર તો હતું નહીં, તો ચોમાસામાં એની શું હાલત થાય? તો કે ચોમાસામાં ખટખટ અને તેના દોસ્તો ભીંજાઈ ગયા, માથે મોઢે પીઠે પૂંછડે બધે પાણી જ પાણી, ઠંડીએ ખૂબ લાગી। ત્યાર પછી 35મો પ્રશ્ન, વાંદરાઓ તેમની પૂંછડી ઊંચી કરી ખાલી જગ્યા જેવું બનાવીને બેઠા હતા, તો શું આવશે? મિનારા, બધા વાંદરા પોતાની પૂંછડી ઊંચી કરી અને મિનારા જેવું બનાવીને બેઠા હતા। ત્યાર પછી 36મો પ્રશ્ન, વાંદરાઓ ચોમાસામાં શું ગાતા હતા? તો વાંદરાઓ ચોમાસામાં ગાતા હતા, પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, હૂપ હૂપા હૂપ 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 હૂપા હૂપ હૂપ। ત્યાર પછી પ્રશ્ન 37, વાંદરાઓ કોના કોનાથી ડરતા નથી? સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરો, તો એમાં આપણે ચાર ઓપ્શન આપ્યા છે, ઠંડીથી, ગરમીથી, વરસાદથી કે આપેલ ત્રણેયથી। તો એમાં શું આવશે મિત્રો? કે આપેલ ત્રણેયથી, વાંદરાભાઈ આમાંથી ઠંડીથી, ગરમીથી કે વરસાદથી કોઈથી બીતા હતા નહીં। ત્યાર પછી પ્રશ્ન 38, સુઘરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? તો એનો જવાબ આપણને આપેલો છે કે સુઘરી ઘણું સમજાવ્યું છતાં વાંદરાઓએ ઘર બનાવ્યું ન હતું।
ન બનાવ્યો તે ના જ બનાવ્યો. સુગ્રીની સલાહની વાંદરાઓ પર કોઈ જ અસર થઈ નહીં, તેથી સુગ્રીએ વાંદરાઓની ચિંતા કરવાનું છોડી દીધું. ત્યાર પછી પ્રશ્ન 39, નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર જાતે બનાવે? બિલાડી, કબૂતર, ચકલી, કૂતરો, ગાય, ભેંસ, ઘોડો, સુગ્રી, કાગડો, ઉંદર, કીડી અને મધમાખી. એટલે આપણને ઓપ્શન આપેલા છે. હવે એમાંથી કોને કોને પોતાનું ઘર હોય એ આપણે લખવાનું છે. તો લખો મિત્રો, ચકલી, કબૂતર, સુગ્રી, કાગડો, મધમાખી અને કીડી. આમને પોતાના ઘર હોય, પોતાનું ઘર એ બનાવે જાતે. જ્યારે કૂતરાને એને આપણે ઝૂંપડી કરી દઈએ પણ એ માણસો બનાવે, કૂતરા જાતે બનાવતા નથી. ત્યાર પછી પ્રશ્ન 40, ઉનાળાની કાળઝાળ ગરમીમાં બચવા માટે એસી સિવાય બીજા ક્યાં ક્યાં ઉપાયો કરી શકાય? સાચા વિકલ્પ પસંદ કરી અને ખરા નિશાની કરો. એમ કે ઉનાળામાં ખૂબ ગરમી હોય તો એસી સિવાય બીજી કઈ એવી વ્યવસ્થા છે જેને જે આપણે કરી શકીએ? તો એમાં છે પંખા નીચે બેસી શકાય, એમાં ખરાની નિશાની. ત્યાર પછી બારી પાસે બેસી શકાય, એમાં ખરાની નિશાની. ત્યાર પછી લીમડા જેવા વૃક્ષ નીચે બેસી શકાય, એમાં પણ ખરાની નિશાની. તડકામાં બેસી શકાય નહીં, એટલે એમાં આપણે કાંઈ કરવાનું રહેશે નહીં. ત્યાર પછી વર્ગખંડમાં ચર્ચા કરો અને ઉત્તર આપો. હવે જો મિત્રો, અહીંયા આપણે અત્યારે હાલ ઓનલાઈન આપણે શિક્ષણ ચાલુ છે, એટલે આપણે વર્ગખંડમાં નથી. પણ આપણે મમ્મી પપ્પા જોડે આ વિશે ચર્ચા કરી શકીએ કે આપેલું સુગ્રીના માળાનું ચિત્ર જુઓ, સુગ્રી માળો કેવી રીતે બનાવતી હશે? વર્ગખંડમાં ચર્ચા કરો અને ઉત્તર મેળવો. એમ કે તમે બધાએ સુગ્રીનું માળો જોયો હશે કે એકદમ લાંબો, વચ્ચે એક સરસ મજાનું હોલ હોય ને, અંદર ઉપર પણ જઈ શકાય ને નીચે બહુ સરસ વ્યવસ્થા કરેલી હોય એમ. તો કે એને કેવી રીતે બનાવતી હશે? અને પાછો તમે જુઓ એને બનાવેલી કારીગરી, એના તણખલા પણ એક જ સરખા હોય બધા, અને ખૂબ જ સરસ બારીકીથી ઝીણું ઝીણું એમાં એને કામ કરેલું હોય. તો એ કેવી સરસ એક એન્જિનિયર કહેવાય કે વગર ભણે ભણે પણ એ આટલી સુંદર એક માળો બનાવી શકે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, તમને ઠંડી લાગે તો તમે કેવી રીતે દૂર કરો છો? આના વિશે આપણે ચર્ચા જાતે કરીશું મમ્મી પપ્પા જોડે. તો આવી રીતે અગાઉ 7 પ્રશ્ન છે નીચે, એ તમે જોઈ લેશો અને મમ્મી જોડે ચર્ચા કરી લેજો. ત્યાર પછી આપણે પૂરાવશું આગળ. ત્યાર પછી પ્રશ્ન 5, સરખા અર્થવાળા વાક્યો જોડો. જો મિત્રો, અ અને બ અને સામે આપણે આ બાજુ ઉત્તર આપેલા છે કે બધા ધ્રુજતા બોલતા હતા, તો એમાં શું આવશે એના જેવું જેવું સમાન? તો કે ક, તેઓ ઠંડીથી થરથર વાતો કરતા હતા. તો એમાં આવશે પેલા સામે ક, તો પેલા સામે આપણે જે બોક્સ છે એમાં ક કરશો. ત્યાર પછી બીજું, અચાનક વરસાદ તૂટી પડ્યો, તો એના જેવું જ વાક્ય બીજું શું છે? તો કે આકાશમાં ખૂબ પાણી વરસ્યું, આકાશમાંથી ખૂબ પાણી વરસ્યું એટલે કે અચાનક વરસાદ તૂટી પડ્યો. તો એમાં આવશે અ, બીજા સામે આવશે અ. ત્યાર પછી ત્રીજું, આકાશમાંથી આગ વરસી રહી છે, તો એમાં આવશે ડ, ખૂબ તાપ લાગે છે. આકાશમાંથી આગ વરસી એટલે કે ખૂબ તાપ લાગે. ત્યાર પછી ચોથું, બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરે, તો એમાં ચોથામાં આવશે ઈ, આખું વર્ષ તેઓ ફર્યા કરે. પાંચમું, વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો, તો એમાં આવશે બ, તેમણે ઊંચો મિનાર જેવો આકાર કર્યો. ત્યાર પછી છઠ્ઠું, વરસાદથી અમે ક્યાં ડરીએ છીએ, તો છઠ્ઠામાં આવશે ગણપતિનો ગ, અમે વરસાદથી ડરતા નથી. ત્યાર પછી 7, નાનકડી સુગ્રી મને સલાહ આપવા નીકળી છે, તો એમાં આવશે ફ, તું નાનકડી છે, તારી સલાહ હું કેમ માનું. ત્યાર પછી આગળ જોઈશું મિત્રો 6 પ્રશ્ન, નીચેના વાક્યોના આધારે ઋતુ ઓળખો અને નામ લખો. પ્રશ્ન છે, એ પ્રશ્ન ઉપરથી આપણે કહેશું કે કઈ ઋતુ આવતી હશે. પહેલું,
मारा घर में मने जराय ठंडी लागे नहीं। એટલે કઈ ઋતુ હોય ઠંડીમાં? તો કે શિયાળો। તો પહેલામાં લખો શિયાળો। બીજું, બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા। તો પાણીથી બધા ક્યારે ભીંજાય? ચોમાસામાં વરસાદ આવે તો તેમાં આવશે ચોમાસું। ત્યાર પછી ત્રીજું, સુગરી માળામાં ઝૂલતી હતી। ક્યારે ઝૂલતી હતી મિત્રો? તો કે ઉનાળામાં। તો એમાં આવશે ઉનાળો। ત્યાર પછી ચોથું, વાંદરા પૂંછડી માથે મૂકી બેઠા। વાંદરા ક્યારે પૂંછડી માથે રાખીને બેઠા હતા? તો કે વરસાદ આવતો તો એનાથી બચવા। તો વરસાદ ક્યારે આવે? કઈ ઋતુમાં આવે? તો કે ચોમાસું। ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વાંદરાઓએ માણસોની નકલ કરી। ક્યારે માણસોની નકલ કરી હતી એમને? જ્યારે માણસો તાપનું લઈને બેઠા હતા ત્યારે પોતે પણ તાપ કરીને બેઠા ને, નકલ ક્યારે કરી હતી? તો કે શિયાળામાં, શિયાળામાં તાપણું કરે ને। ત્યાર પછી પ્રશ્ન છ, ઝાડના છાંયે બેસી વાંદરાઓ એકબીજાને પવન નાખતા હતા। તો એકબીજાને પવન ક્યારે નાખે? તો કે ઉનાળામાં। તો એમાં આવશે ઉનાળો। ત્યાર પછી મિત્રો ઉખાણા આપેલા છે સાતમાં, કોણ છે તે શોધો અને તેના વિશે એક વાક્ય લખો। હવે આપણને અહીંયા શબ્દ આપેલા છે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે તે શું છે, અને એના નીચે આપણે જે લાંબી લીટી વાક્ય લખેલું છે અને આ વાક્ય લખવાનું રહેશે। તો પહેલું છે, ચાર અક્ષરનું એક નામ, એટલે કે અક્ષર કેટલા છે? ચાર। નામના છેલ્લા બે અક્ષર તર, એટલે ચાર અક્ષરનું નામ છે એમાં છેલ્લા બે મૂળાક્ષર છે ત અને ર। ત્રીજો અને પહેલો અક્ષર બને ત, એટલે ત્રીજો અને પહેલો અક્ષર, એટલે પહેલો અક્ષર આવશે ક અને ત્રીજો આવશે ત। તો શું વાક્યમાં શું બનશે શબ્દ? તો કે કબૂતર। આ કોણ હશે? તો કે કબૂતર। તો વાક્ય લખો મિત્ર, કબૂતરને ચણતા જોવાની મજા પડે। કબૂતરને ચણતા જોવાની મજા પડે। ત્યાર પછી આગળ જોઈશું બીજું, ચાર અક્ષરનું એક નામ, કેટલા અક્ષર છે? ચાર। નામના પહેલા બે અક્ષર કરો, એટલે કે પહેલો અને બીજો અક્ષર છે ક અને રો। બીજા, પહેલા અને છેલ્લા અક્ષરથી બને ક્યો। આ કોણ છે? તો કે કરોળિયો। કોણ આવશે? કરોળિયો। તો આપણે કરોળિયો જે લખેલું છે, મેં ત્રણ વાર એવી રીતે કરોળિયો લખી, નીચે કરોળિયો લખવાનો અને વાક્ય બનશે કે કરોળિયાને આઠ પગ હોય છે। ત્યાર પછી આગળ ત્રીજું, ચાર અક્ષરનું એક નામ, તેના ત્રીજા બીજા અને પહેલા અક્ષરથી બને છે ચ ર ક। પહેલો અક્ષર લ્યો, સોરી ત્રીજો અક્ષર લ્યો, બીજો અક્ષર લ્યો અને પહેલો અક્ષર, એમાં આપણે લખશું ચ ર અને ક અવળી સાઈડથી। ત્રીજો અક્ષર ચ, બીજો અક્ષર ર અને ત્રીજો અક્ષર ક, એટલે અવળેથી આપણે આવશે ક ર ચ, સીધું લખશો એટલે ક ર ચ। જો ચોથા અને પહેલા અક્ષરથી બનાવો તો લોક બને। પહેલો અક્ષર લો, સોરી છેલ્લો અક્ષર લ્યો અને પહેલો અક્ષર લ્યો તો લોક બને। તો છેલ્લો અક્ષર કયો આવશે? લો। તો શું આવશે શબ્દ? કરચલો। શું આવશે? કરચલો। તો વાક્ય લખજો મિત્રો, કરચલો પાણીમાં રહે છે। ક્યારે? કરચલો પાણીમાં। ત્યાર પછી આગળ ચોથો, ચાર અક્ષરનું એક નામ, પહેલા અને બીજા અક્ષરથી બને દર। પહેલો અક્ષર અને બીજો અક્ષર છે દ અને ર। પહેલા અને ચોથા અક્ષરથી બને દડો, એટલે પહેલો તો દ આપેલો જ છે અને ચોથો અક્ષર આવશે ડો। પહેલા ત્રણ અક્ષરોથી બને એક કારીગર, આપણને દર અને દર આપેલું છે, એવો કારીગર બને કે જે કારીગર હોય, એવો શબ્દ બને કે જે કારીગર હોય। તો કોણ આવે કારીગરમાં? તો કે દરજી। દર ઉપર શું આવશે? દરજી। તો તે કોણ હશે? તો કે દરજીડો। શું શબ્દ બનશે ચાર અક્ષરનો? દરજીડો। એમાં વાક્ય લખશો મિત્રો, દરજીડો જીવજંતુ ખાય છે। ત્યાર પછી પાંચમું, પાંચ અક્ષરનું એક નામ,
पहला बे अक्षर थी बने कान, त्रीजा अने पांचमो अक्षर भेगा थई ने बने खरो, आ कोण हशे? तो के कान खजूरो। कोण होय कान खजूरो? वाक्य लखशो, कान खजूराने घणा बधा पग હોય છે। ત્યાર પછી નેક્સ્ટ છઠ્ઠું, ત્રણ અક્ષરનું એક નામ, કેટલા અક્ષર આવે છે? ત્રણ। પહેલો અક્ષર કપાય તો દલ બની જાઓ, એટલે કે પહેલો અક્ષર કાપો એટલે દલ બને, એટલે કે બીજો અને ત્રીજો અક્ષર છે દ અને લ। છેલ્લો અક્ષર કપાય તો બંધ થઈ જાઓ, એમ કે છેલ્લો અક્ષર તમે કાપી નાખો તો બંધ આવે, વચ્ચેનો તો દ હતો જ, તો પહેલો મૂળાક્ષર શું આવ્યો? બને માથે મીંડું બન, તો શું મૂળાક્ષર બન્યો? શબ્દ બન્યો બંદલ। શું શબ્દ બને? બંદલ। વાક્ય લખો મિત્રો, બંદલમાં ભમરો બેઠો હતો, બંદલમાં ભમરો બેઠો હતો। ત્યાર પછી આગળ જોઈશું, બે અક્ષરનું નામ, મારા વિનાના ચાલે કામ, રંગહીન સ્વાદહીન છું, પડે પડ હું આવું છું કામ। શું કે? એમ કે હું પડે પડ કામમાં આવું, મારો કોઈ રંગ પણ નથી, કોઈ સ્વાદ પણ નથી, અને મારા વિના કોઈને ચાલે પણ નહીં। તો આ શું છે મિત્ર? તો કે પાણી, પાણી વગર કોઈને ચાલે પણ નહીં, પાણીનો કોઈ રંગ પણ નથી હોતો, કોઈ સ્વાદ પણ નથી હોતો, અને એના આપણે પડે પડ એની જરૂર પડે છે। તેમાં વાક્ય લખજો, પાણી વગર જીવન જીવી શકાતું નથી। ત્યાર પછી આગળ નીચેના ઉખાણાનો જવાબ આપો, નીચે આપણને હવે આગળ ઉખાણ આપેલા છે, એની નીચે આપણને બે લીટી છે, તેમાં આપણે નામ લખશું કે શું આવે ઉખાણાનો જવાબ। એમાં અ, જાણે મોટો કારીગર ગુથી ગુથી બનાવે ઘર, એવું પક્ષી કયો વળી ડાળે લટકે જેનું ઘર। તો શું આવશે મિત્રો? તો કે સુગરી, સુગરીનો માળો ક્યાં હોય? તો કે ડાળે લટકતો હોય અને ગુથીને એનું પોતાનું ઘર બનાવે છે, અને એક પોતે પોતે એક મોટો કારીગર છે। ત્યાર પછી બીજું ઉખાણું, બ, કાળો રંગ અને કડવું ગાતો, કાકા કરતો રહેતો, માળો એનો ઢંગ વિનાનો કોઈને પણ ના ગમતો। તો કોણ હોય કાકા? કોણ બોલે? કાગડો। તો એમાં આવશે કાગડો, એનાનો માળો, એનો માળો સાવ ઢંગ વિનાનો હોય, એનો રંગ કાળો હોય, અને કાકા કડવું ગાતો હોય, એટલે કે કોઈને એનું કાકા કરકર કરે એ ગમતું નથી। ત્યાર પછી ક, છાપરાની પાંખમાં, દિવાલની બખોલમાં, માળો બનાવીને રહે ને ઘૂ ઘૂ કરે, માળો એનો ચરકથી ભરેલો ગંદો અને છીછરો રકાબી જેવો। તો કોણ હોય? તો ખબર છે આપણને, ઘૂ ઘૂ કોણ બોલે? કબૂતર। તો એમાં આવશે કબૂતર। ત્યાર પછી ડ, સૌથી વહેલો ઉઠી જાતો સૂરજનો છડીદાર, બોલે ત્યારે માની લેજો પડી ગયું સવાર। સવારમાં કોણ બોલે? કૂકડો। ત્યાર પછી ઈ, કલબલ કરતી આવી આંગણે દાણા ખાઈ, ઝઘડા ઝઘડી ચાલે ત્યારે માથું દુખી જાય। કોણ કલબલ કલબલ કરે? તો કે કાબર। શું આવશે એમાં? કાબર। કાબર કલબલ કરતી આવે, આંગણે દાણા ખાતી હોય, પણ અંદરો અંદર કાબરો જ્યારે ઝઘડે ત્યારે આપણને બહુ અવાજના હિસાબે માથું દુખતું હોય એવું ફીલ થાય। ત્યાર પછી ઈ, પંખી પેલું કુકુ ગાય ક્યાં જઈને છુપાય, આંબા ડાળે બેઠી બેઠી મીઠા ગીતો ગાય। તો કોણ બોલે કુકુ? સરસ અવાજ હોય છે એનો, એ કોણ છે? તો કે હા, કોયલ। ત્યાર પછી આઠમો, નીચેના વાક્યો ભૂલ વિના વાંચો, ભૂલ પડે તો ફરીથી વાંચો, તમે કેટલા પ્રયત્ન ભૂલ વગર વાંચી શકો છો? શું કહે છે કે નીચે આપણને જે વાક્યો આપેલા છે તે તમારે વાંચવાના છે, ફરી ફરીથી વાંચો, અને સામે તમે નોંધ કરો કે તે વાક્ય તમે કેટલી વાર વાંચો ત્યારે એક પણ ભૂલ વગર એટલા કેટલા પ્રયત્નથી વાંચી શકો છો, તમે સામે નોંધો। ગગન જગન્ના ગામ જા, આવી રીતે આપણે આ બધા વાક્ય તમારી જાતે વાંચવાના રહેશે,
અને કેટલી વારે તમે આખું વાક્ય કમ્પ્લીટ ભૂલ વગર વાંચો છો તે સામે નોંધજો, કે સામે ગગન જગનના ગામજા બે વાર વાંચ્યું તો સામે બગડો કરવાનો, કે બે વાર વાંચ્યું ત્યારે પ્રયત્ન વગર હું એમાં આગળ વધી શક્યો, બરાબર. ત્યાર પછી ટીકુ બહેન તો વાંચનના શોખીન, તે ગીત આપણે આગળ વિડીયોમાં જોયું, એના વિશે હવે પ્રશ્ન જોઈશું. નવમો પ્રશ્ન, ટીકુ બહેન તો વાંચવાના શોખીન, ગીતના આધારે નીચેના પ્રશ્નના જવાબ આપો. પહેલું છે, વાંચનનું શોખીન કોણ છે? સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો એમાં આવશે પહેલું ટીકુ બહેન, ટીકુ બહેન વાંચવાના શોખીન. ત્યાર પછી બીજું, ટીકુ બહેન ખાલી જગ્યા અક્ષરવાળી રંગીન ચોપડીઓ વાંચે છે. તો કેવા અક્ષરવાળી? તો કે નાના નાના અક્ષરવાળા ટીકુબેન રંગીન ચોપડીઓ વાંચતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ટીકુ બહેન કોની કોની ચોપડીઓ વાંચે છે? તો લખો મિત્રો, ટીકુ બહેન છોટા ભીમ અને સોટી પોઠી જેવી ચોપડીઓ વાંચે છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, ટીકુ બહેન બધી જ વાર્તા દાદાની માફક આબે હૂબ બોલે છે, સાચું કે ખોટું? તો શું આવશે મિત્રો? ખોટું. શું કામ? કે ટીકુબેન બધી જ વાર્તા દાદાની માફક નહીં, પરંતુ વાર્તામાં આપણે ગીતમાં શું આવતું? કે દાદીની માફક આબેહૂબ બોલતા. તો એમાં આવશે ખોટું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ટીકુબહેનનું લેશન વાર્તામાંનો જીન કરે છે. તો શું આવશે? ખરું. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ટીકુબહેનના ઘરે ટી બહેન આવ્યો, આપણે ટી બહેનના ઘરે સાના થપ્પા છે? આપણે ટીકુબહેન આવે છે પણ આમાં ભૂલ છે, ટીકુબહેન આવે. ટીકુબહેનના ઘરે સાના થપ્પા છે? સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો ટીકુબહેન શેના શોખીન હતા? તો વાંચવાના. તો ઘરે શેના થોકડા હોય? તો કે ચોપડીઓના. તો જે છેલ્લો વિકલ્પ છે ચોપડીઓમાં, એમાં આપણે ખરાની નિશાની કરીશું. ત્યાર પછી સાતમો પ્રશ્ન, ટીકુની આજ્ઞાથી મમ્મી પપ્પા કે ભાઈ બહેન પણ તેમની સાથે વાંચતા. તો ટીકુબહેનની આજ્ઞાથી મમ્મી પપ્પા એમની જોડે વાંચતા કે ભાઈ બહેન? તો એમાં આવશે મમ્મી પપ્પા. તો મમ્મી પપ્પા નીચે આપણે ખરાની નિશાની કરીશું. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ટીકુબહેન ક્યાં અને કેવી રીતે પહોંચી જાય છે? તો લખો મિત્રો, ટીકુબહેન વાંચતા વાંચતા ઊંઘી જાય છે અને ચીન પહોંચી જાય છે, એટલે સપનામાં. ટીકુબેન વાંચતા વાંચતા ઊંઘી જાય અને પછી સપનામાં ચીન પહોંચી જાય. ત્યાર પછી નવમો પ્રશ્ન, એક દિવસ અજવાળામાં શું થયું? તો લખો મિત્રો, એક દિવસ અજવાળામાં ટીકુબહેન ગુમ થઈ ગયા. એક દિવસ અજવાળામાં ટીકુબહેન ગુમ થઈ ગયા. ત્યાર પછી દસમો પ્રશ્ન, બધા ટીકુબહેનને આખા શહેરમાં શોધવા લાગ્યા. આ વાક્ય ખરું છે કે ખોટું? તો કે ખોટું. આખા ઘરમાં શોધતા હતા, શહેરમાં નહીં. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, ટીકુબહેન આખરે ક્યાંથી મળ્યા? સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. આખરે ટીકુબહેન ક્યાં હતા? તો કે પલંગની નીચે. તો એમાં જે આપણે ત્રીજો ઓપ્શન છે પલંગની નીચે, એમાં ખરાની નિશાની કરીશું. ત્યાર પછી બારમો પ્રશ્ન, ટીકુબહેનને વાંચવાનું સાથી ગમતું હતું? તેના જવાબ આપેલો છે વાર્તા, કવિતા, ગીત, જોડકા, જોડકણા વગેરેના પુસ્તકો આપણને આનંદ આપે છે. ઉખાણા, કોયડા, ગમતના પુસ્તકો આપણી વિચારશક્તિ અને બુદ્ધિ વિકસાવે છે. આ બધા કારણોથી પુસ્તકો ગમતા હશે, એમ કે આ બધાના વાંચનથી આપણા બુદ્ધિ વિકાસ વધે, એટલા માટે એમને વાંચવાનું ગમતું હશે. ત્યાર પછી આગળ તેરમો પ્રશ્ન, નીચેના પુસ્તકો જુઓ, તેમાંથી તમને કયા પુસ્તકો ગમશે તેમાં ખરાની નિશાની કરો. હવે મિત્રો, જો આ આપણે પોતપોતાની જાતે પણ કરી શકીએ, તમને બધાને પોતપોતાની વાંચવાની ચોઈસ અલગ અલગ હોય, એટલે તમને જે પુસ્તકો વાંચવાના શોખ હોય એમાં તમે ખરાની નિશાની જાતે કરજો. મેં અહીંયા અમુકમાં કરેલી છે, જે બાળકોને ગમે એવા હોય એમાં.
त्यार पछी चर्चा करवानी छे के नीचेना प्रश्नोना चर्चा तमारा मित्रों अथवा तो तमारा वर्गखंड में करो। तो आपने खबर छे हाल वर्गखंड चालू नथी, तो आपणे आपणा मित्र जोड़े अथवा तो मम्मी पप्पा जोड़े आ नहीं चर्चा विचारणा करीशुं। तो मित्रों वाँचजो अने मम्मी के पप्पा जोड़े चर्चा करजो। त्यार पछी आगळ दसमो, नीचेनी काव्य पंक्तिओ पूर्ण करो। पेलू, छोटा भीम ત્યાંથી લઈ આબે હોબ સુધી આપણે લખવાનું છે, તો લખો મિત્રો, છોટા ભીમને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ, બધી જ વાર્તા દાદી માફક બોલે આબે હોબ। એટલે આપણે લખશું ને સોટી પોઠી બધું જ વાંચે ખૂબ, નીચે લીટીમાં બધી જ વાર્તા દાદી માફક બોલે। ત્યાર પછી બીજું, ટીકુ બહેનનું ત્યાંથી લઈ વાંચનના શોખીન સુધી આપણે લખવાનું રહેશે, લખો, ટીકુ બહેનનું લેસન કરતો વાર્તામાંનો જીન, નીચે લીટીમાં ટીકુ બહેન તો વાંચનના શોખીન। ત્યાર પછી ત્રીજું, ટીકુ બહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા, બીજી લાઇનમાં ટીકુની આજ્ઞાથી સાથે વાંચે મમ્મી પપ્પા। ત્યાર પછી આગળ 11મો પ્રશ્ન, જોડકા જોડો અને વાંચો। એમાં પહેલું, ટીકુ બહેનને શું આવશે, વાંચવાનું ખૂબ ગમતું હતું, તો પહેલાંને આપણે ઈ છેલ્લો ઈ છે એને અરે જોડશું। ત્યાર પછી બીજું, તેનું લેસન, તો કે વાર્તામાંનો જીન કરી આપતો, તે એમાં બીજામાં આવશે ડ, વાર્તામાંનો જીન કરી આપતો। ત્યાર પછી ત્રીજું, તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી, તો એમાં આવશે અ, ઘણી બધી ચોપડીઓ હતી। ત્યાર પછી ચોથું, તે પલંગ નીચે, તો કે સંતાઈને વાંચતા હતા, પલંગ નીચે સંતાઈને વાંચતા હતા એટલે કે ક, ચોથા સામે ક। ત્યાર પછી પાંચમું છે, બધા ટીકુ બહેનને બૂમો પાડી શોધતા હતા, તો આવશે બ, પાંચમામાં બ। ત્યાર પછી જોડકા વાંચો અને જોડો। ત્યાર પછી આગળ પહેલું, ટીકુ બહેન નાના અક્ષરવાળી રંગીન ચોપડીઓ વાંચે, એટલે કે પહેલાં સામે ડ। ત્યાર પછી બીજું, ટીકુ બહેનની આજ્ઞાથી તેમના મમ્મી પપ્પા સાથે વાંચે, એમ કે ટીકુબેન કે એટલે મમ્મી પપ્પા પણ તેમની સાથે વાંચતા, બીજા સામે આવશે ક। ત્યાર પછી ત્રીજું, ટીકુબહેન વાંચતા વાંચતા ઊંઘી જતા હતા। ત્યાર પછી ચોથું, એક દિવસ ટીકુબહેન ગુમ થઈ ગયા, અ, શું આવશે ચોથા સામે, અ, ગુમ થઈ ગયા। ત્યાર પછી તેરમું, નીચેના શબ્દોમાં આડા અવળા થયેલા અક્ષરોને સવડા કરીને યોગ્ય શબ્દ બનાવીને લખો અને વાંચો। એમ કે આપણને જે શબ્દ આપેલો છે એના મૂળાક્ષર આડા અવળા છે, તો આપણે તેને ગોઠવી અને સાચો શબ્દ લખવાનો છે। તો પહેલું છે ડી પ ચો, તો એમાં આવશે ચો પ ડી। ત્યાર પછી ગ લં પ, તો આવશે પ લંગ। ત્યાર પછી ટી સો ટી પો, તો આવશે સો ટી પો ટી। ત્યાર પછી પહોંચી, તો એ શબ્દ જો સાચો જ છે, પહોંચી તો પહોંચી જ આવશે બરાબર। ત્યાર પછી નજી, તો આવશે જીન। ત્યાર પછી જ્ઞા આ, તો આવશે આજ્ઞા। ત્યાર પછી આગળ ટા ભી મ છો, તો શું આવશે, તો કે છોટા ભીમ। ત્યાર પછી આવશે આગળ ખી સો ન, તો આવશે સો ખી ન। ત્યાર પછી ન સ લે, તો લે સ ન। ત્યાર પછી આગળ અણા વા છ અ, તો કે અજવાળા, શું આવશે, અ જ વા અડા। ત્યાર પછી કુ ટી હે બ ન, તો આવશે ટી કુ બ હે ન। ત્યાર પછી
नलित तो आवशे तल्लीन, शू आवशे तल्लीन। त्यार पछी ये अड़ी फ तो के फ अड़ी ये फड़िए। त्यार पछी न रंगी एटले के रंगी न। त्यार पछी न वाच तो शब्द आवशे वांच न। त्यार पछी आगळ जोशो वषधि एटले के दीव स। त्यार पछी 14मो प्रश्न छे, नीचेना वाक्यमां आડા અવડા થયેલા શબ્દને સવડા કરીને યોગ્ય વાક્ય બનાવીને લખો। પહેલું છે એને ઝાડે ગમે ઝાડે ફરવું, એને ઝાડે ગમે ઝાડે ફરવું તો શું આવશે એમાં તો કે લખો એને ઝાડે ઝાડે ફરવું ગમે। આડું અવડું વાક્ય છે એને આપણે બંધ બેસતું વાક્ય બનાવવાનું છે। ત્યાર પછી ઘર બનાવું છું હું મજાનું સરસ તો શું આવશે હું સરસ મજાનું ઘર બનાવું છું, શું આવશે મિત્રો હું સરસ મજાનું ઘર બનાવું છું। ત્યાર પછી આગળ થોડા લાકડા ભેગા થઈ માણસો સળગાવીને બેઠા હતા તો શું આવશે થોડા માણસો ભેગા થઈ લાકડા સળગાવીને બેઠા હતા। ત્યાર પછી આગળ જાણે આગ વરસી રહી આકાશમાંથી હતી તો શું આવશે કે આકાશમાંથી જાણે આગ વરસી રહી હતી। ત્યાર પછી વાંચનના શોખીન ટીકુ બહેન તો આવશે ટીકુ બહેન તો વાંચનના શોખીન। ત્યાર પછી પલંગ તલીન નીચે ટીકુબહેન શાણા વાંચવામાં તો આવશે શાણા ટીકુબહેન પલંગ નીચે વાંચવામાં તલ્લીન। ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો। અગાઉ આપણે પાઠનું જ્યારે લીધો વિડીયો ત્યારે સમજાવ્યું કે સમાનાર્થી શબ્દ એટલે કે જેવો શબ્દ છે એના જેવો ને જેવો સમાન અર્થ જેનો થતો હોય એને કહેવાય સમાનાર્થી શબ્દ। તો પહેલું એમાં લખશું આપણે ઉંદર તો શું આવશે કે મૂષક, મૂષક એટલે પણ ઉંદર થાય। ત્યાર પછી ઝાડ, ઝાડ એટલે વૃક્ષ। ત્યાર પછી બા તો કહેવાય દાદીમાં, જો બા એટલે મમ્મી, મમ્મીનો કહેવાય માતા પણ ન કહેવાય, બા એટલે પપ્પાના મમ્મી એટલે એને કહેવાય દાદીમાં। ત્યાર પછી દોસ્ત, દોસ્ત એટલે મિત્ર। ત્યાર પછી પવન તો આવશે સમીર, પાણી તો જળ કે નીર, ચોપડી તો પુસ્તક, માણસ તો માનવ મનુષ્ય। ત્યાર પછી ચૂપચાપ તો છાનામાના, બોર્ડ તો ગુફા, માળો તો પક્ષીનું એક ઘર જે તણખલાથી બનાવેલું હોય। ત્યાર પછી આકાશ તો ગગન, પૂંછડી તો પૂંછ, આબેહૂબ એટલે કે સમાન। ત્યાર પછી ઘર તો મકાન, સિંહ તો વનરાજ, કેસરી। ત્યાર પછી વાંદરો તો વાનર અથવા કપી। ત્યાર પછી સલાહ તો કે સૂચન। ત્યાર પછી છે વરસાદ તો કે મેઘ, વૃષ્ટિ, મેહુલો। ત્યાર પછી ચિંતા તો કે ફિકર, આજ્ઞા તો કે આદેશ। ત્યાર પછી દિવસ તો કે દિન, દી, દહાડો કાંઈ પણ આપણે બોલી શકીએ। ત્યાર પછી અજવાળું તો કે પ્રકાશ, ઝાઝી તો કે વધારે અથવા તો કે પુષ્કળ, આપણે કહીએ ને કે ઝાઝું એટલે કે પુષ્કળ વધારે પ્રમાણમાં એમ। ત્યાર પછી શાણા, શાણા એટલે કે ચતુર। ત્યાર પછી તલ્લીન એટલે કે મગ્ન, તન્મય, એકાગ્ર કે મસ્ત કાંઈ પણ આપણે
कही सकी। त्यार पछी सोळमो प्रश्न, नीचेना शब्दोना विरोधार्थी शब्द लखो। विरोधार्थी एटले मित्रों के जे शब्द आप्यो छे तेनाथी एनो अर्थ एकदम अलग थतो होय, ऊंधो थतो होय। एम ऊंचा तो के नीचा, दोस्त तो दुश्मन, भेगू तो के अलग, झाझी तो के ओछी। त्यार पछी सुवे तो के जागे, ऊपर तो नीचे, दिवस तो रात, आकाश तो के धरती, ठंडी तो के गर्मी, धीमे तो के झड़पी, अजवाड़ू तो आवशे अंधारू। त्यार पछी आगळ प्रश्न 17, नीचेना शब्दोनी जोड़णी सुधारीने फरीथी लखो। जो मित्रों हवे अहीं आपणे जोशो, तमने नीचे दर्शावे छे, लखावेलू छे, जुओ तमे के समडी तो एने लखाय समडी, पण डी केवो आवशे ते के दीर्घ। त्यार पछी उंदर तो ऊ आखो छे, तेमां ज्यारे अर्धो ऊ आवे उंदर। पछी चामाचीड़ियुं तो चामाचीड़ियामां डी छे ए केवो आवशे दीर्घ, सॉरी हसवई, शूँ आवशे हर्षवई, दीर्घ आपणने आपेली छे एटले हसवई आवे। त्यार पछी शियाळो तो शियाळामां सी केवो आवशे, तो के सी मींડાવાળો આવશે અને હસવઈ આવશે શિયાળો। ત્યાર પછી હુપાહૂપ તો હુપાહૂપમાં હુ કેવું આવે દીર્ઘાવાળું। ત્યાર પછી સુગરી તો સુગરીમાં સ હસવાવાળું અને ગરી ને સુગરી ને સુઘરી, શું આવશે સુઘરી। ત્યાર પછી સુગરી પણ લખી શકીએ, પણ આપણે પાઠમાં સુગરી આવે છે એટલે સુગરી લખશો। ત્યાર પછી પૂછડું તો એમાં પને માથે મીંડું અને પૂ કેવું આવશે દીર્ઘાવાળું અને ડુ આવશે પૂછડું, ડુ આવશે રસ્વાવાળું। ત્યાર પછી વીજડી તો વી આવશે દીર્ઘાઈ વી, પછી જ અને અડી પણ દીર્ઘઈ, વીજડી ને વીજ અડી। ત્યાર પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, તો આપણને આપેલું છે કે પરસેવે રેબ ઝેપ થઈ જવું, એટલે કે ખૂબ થાકી જવું અથવા તો ખૂબ મહેનત કરવી, મહેનત કરી તો જ થાકી ને, એટલે કે પરસેવે રેબ ઝેપ થઈ જવાનું। ત્યાર પછી વાક્ય લખો, ઉનાળો આવતો આવતા આકાશમાંથી આગ વરસતા પરસેવે રેબ ઝેપ થઈ ગયા। જો આમાં એવું નથી કે કોઈ મહેનત કરી હોય, પણ આમાં વાક્ય બને છે કે જેમાં પરસેવે રેબ ઝેપ થઈ જાય, એવું ઉનાળો આવે તો પણ પરસેવે રેબ ઝેપ થઈ જવાય, ખૂબ થાકી જવું હોય, એટલે કે મેં વાક્ય એવું પણ બની શકે કે ગઈકાલે ખેતર ગઈ અને હું પરસેવે રેબ છેબ થઈ ગઈ, એટલે કે મેં ત્યાં ખૂબ મહેનત કરેલી। ત્યાર પછી બીજું, જળબંબાકાર થઈ જવું, એનો અર્થ છે આપણે અગાઉ કીધું, જળબંબાકાર થઈ જવું એટલે કે ચારે બાજુ પાણી પાણી થઈ જવું। વાક્ય લખો, ચોમાસાની ઋતુમાં જળબંબાકાર દ્રશ્ય જોવા મળ્યું। ચોમાસાની ઋતુ હતી એટલે ચારે બાજુ પાણી પાણી હોય તો જળબંબાકાર જોવા મળ્યું। અહીંયા મિત્રો આપણે લખવાનું પૂર્ણ થાય છે, તો આ જે આપણે આપેલું છે એમાં પહેલાં જોશો કે સ્ટાર્ટિંગમાં આપણે જે આપેલા છે બે પેજ, એટલે કે પાના નંબર 21 અને પાના નંબર 22, આ બંને તમારે નોટબુકમાં હોમવર્કમાં લખવાના રહેશે।